આ વખતે આપણે બધા જો ભેગા મળીને પ્રયત્ન કરીએ કે એવા પ્લાન્ટ વાવીએ જે આપણા ઘરની શોભા પણ વધારે અને સાથે સાથે આપણને નિરોગી અને સ્વસ્થ પણ રાખે. આ મેડિસિન પ્રોપર્ટી વાળા પ્લાન્ટ જ્યારે તમે ઘરે વાવો છો ત્યારે ઘરના નાના બાળકોનું એની સાથે એટેચમેન્ટ થાય છે અને એને પૂરી માહિતી મળે છે કે આપણા વડીલોએ, આપણા મમ્મી પપ્પાએ એવા મેડિસિન પ્લાન્ટ આપણા ઘરમાં વાવ્યા છે જે નિરોગી અને સ્વસ્થ રહેવા માટે આપણે ખૂબ મદદગાર સાબિત થાય છે. તો વિસ્તારથી આજના વિડીયોમાં વાત કરીશું એવા 3 કે 4 પ્રકારના મેડિસિન પ્લાન્ટ જે આપણે ઘરે વાવીશું જે આપણે લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રાખશે. પહેલા નંબરની મેડિસિન પ્રોપર્ટી ધરાવતો પ્લાન્ટ એટલે અરડુસી. આયુર્વેદની અંદર અરડુસીના ખૂબ ગુણગાન કરવામાં આવ્યા છે. સૌથી સારી વાત છે કે અરડુસી જરૂરી નથી કે મૂળ સાથે જ તમારે વાવી. તમે એની ડાળખી કોઈ જગ્યાથી કટિંગ કરીને વાવશો ને તે પણ ઉગી જશે. તમારી પાસે વધારે સ્પેસ હોય તો તેને વધારે સ્પેસમાં તમે કટિંગ ન કરો તો મોટો છોડ થશે. તમે કોઈ છો અમે ફ્લેટમાં રહીએ છીએ, અમારી પાસે જગ્યા નથી, અરડુસીનો પ્લાન્ટ તમે કુંડામાં પણ વાવી શકશો. તમારે જરૂર કેટલી છે? 3 કે 4 પાનની જ, અને પણ 4 કે 5 દિવસ માટે. એક પ્લાન્ટ થશે તેમાં 20 કે 25 પાન હશે તો એ આખું વરસ તમને નિરોગી અને સ્વસ્થ રહેવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. આ અરડુસીનો પ્લાન્ટ તમને એટલો બધો મદદગાર સાબિત થશે કે કોઈ પણ પ્રકારની આડઅસર કે ઘાતક અસર વગર પણ તમે તમારા પરિવારજનોને અને સ્વયં પણ નિરોગી અને સ્વસ્થ રહી શકશો. કરવાનું છે શું? જ્યારે પણ કોઈને શરદી થાય, ઉધરસ થાય, કફ નીકળે, ગળફા નીકળતા હોય, નાક વાટે કફ નીકળતો હોય, એટલો બધો કફ ભરાઈ ગયો કે ગળું તમારું બિલકુલ જામ થઈ ગયું હોય, બોલી શકાતું ન હોય, કાકડા ફૂલી ગયા હોય, કફને કારણે શ્વાસ લેવામાં તમને તકલીફ પડતી હોય, રાત્રે ઘણી વખતે બાળકોને ખૂબ કફ થઈ જાય, નાકેથી બાળકો શ્વાસ ન લઈ શકતા હોય, મોઢું ખુલ્લું રાખીને બિચારાને શ્વાસ લેવો પડતો હોય, બોલી શકાતું નહીં, આવા તમામ લક્ષણો જ્યારે પણ કોઈને જણાય ત્યારે શું કરવાનું છે? અરડુસીના પાન લેવાના છે. 2 કે 3 પાન લો, એને વાટી નાખો અથવા તો મિક્સરમાં ક્રશ કરી નાખો. એનો જે રસ નીકળશે એ રસની અંદર 2 કે 3 ચમચી તમે મધ મિક્સ કરો. આવી રીતે 2 કે 3 ચમચી અરડુસીનો રસ તમે કાઢશો, 2 કે 3 ચમચી તેની અંદર મધ મિક્સ કરશો અને જે પેસ્ટ તૈયાર થાય છે તે પેસ્ટ દિવસ દરમિયાન થોડી માત્રામાં દિવસમાં 4 થી 5 વખત એને ચાટતા રહો. બનાવવાનું એક જ વખત છે પરંતુ એને ગ્રહણ જે તમે કરો 3 થી 4 વખત દિવસ દરમિયાન કરવાનું રાખો. નાના બાળકો હોય, ન વધારે માત્રામાં લઈ શકતા હોય તો તમે એને થોડી માત્રામાં દિવસમાં 8 કે 10 વખત પણ આપી શકો. તમે માત્ર 3 કે 4 દિવસ આ અરડુસીનો રસ મધના કોમ્બિનેશન સાથે તમે બાળકને આપો છો ત્યારે એ બાળકના શરીરમાં જે કફ ભેગો થયો છે તે સરળતાથી શરીરમાંથી બહાર નીકળશે. આપણે શું કરીએ છીએ? બાળકને શરદી ઉધરસ કફ થાય તુરંત ઘાતક દવાઓ લઈને તમને બાળકને પીવડાવી દો. એવા સમય દરમિયાન એ કફ શરીરમાં દબાયેલો રહે છે અને જ્યારે એને વાતાવરણ મળે ત્યારે, જ્યારે શરદ ઋતુ આવે ત્યારે એ જમા થયેલો કફ ભયંકર બીમારીના રૂપે બહાર નીકળે છે. તો આપણે શું કરવાનું છે? એ કફને ઘાતક દવાઓ આપીને દબાઈ નથી દેવાનો. એ કફને સારી રીતે સરળતાથી ઓછી પીડાથી બાળક શરીરમાંથી બહાર કાઢી શકે, આપણે એને બહાર કાઢી શકે એવું વાતાવરણ શરીરની અંદર નિર્માણ કરવાનું છે. એ સમય દરમિયાન અરડુસીનો મધના કોમ્બિનેશન સાથેનો રસ તમને ખૂબ મદદગાર સાબિત થશે. તમને લીલા પાન ન મળતા હોય તો અરડુસીનો જ્યાંથી પાવડર મળતો હોય તેનો ઉકાળો કરીને, એ ઉકાળો જ્યારે ઠંડો થઈ જાય ત્યારે તેની અંદર મધ નાખીને તેનું કોમ્બિનેશન કરી શકો. તમે 100 ગ્રામ પાણી લો, 1 ચમચી પાવડર નાખો અને પાણીને સારી રીતે ઉકાળો. પાણી 50% બળી જાય, 100 ગ્રામનું 50 ગ્રામ થઈ જાય, તેને ગાળીને એ બિલકુલ ઠંડુ પડી જાય પછી તેની અંદર 2-3 ચમચી મધ નાખો. યાદ રાખજો, મધ ત્યારે જ નાખવાનું છે ત્યારે જ્યારે તે બિલકુલ ઠંડુ થઈ જાય. દિવસમાં 4-5 વખત થોડી માત્રામાં બાળકને પીવડાવો. બાળક બિલકુલ નિરોગી અને સ્વસ્થ થઈ જશે. બીજા નંબરનો મેડિસિન પ્લાન્ટ વાવવાનો છે તે કોઈ મેડિસિન પ્લાન્ટ નથી પરંતુ આપણને ઘણી બધી બીમારીમાંથી મદદરૂપ થવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. તે એટલે સરગવો. આપણને જાણીને આશ્ચર્ય થાય, અરે સરગવાનું તો મોટું ઝાડ થાય, અમારા ઘરમાં તો જગ્યા નથી, અમે ફ્લેટમાં રહીએ છીએ. તમારે તેના પાનનો ઉપયોગ કરવાનો છે. સરગવાના બી સરળતાથી મળી જાય છે અને તેની સૌથી મહત્વની ખાસિયત છે, એક કહેવત છે ને, દિન દુગના રાત ચુગના પ્રગતિ કરે. અકલ્પનીય રીતે એ ખૂબ સ્પીડથી વધે છે. તમને એવું લાગતું તમારી પાસે જગ્યા નથી, ફ્લેટમાં રહો છો, કુંડામાં વાવો છો તો બસ તેનું કટિંગ કરતા રહો. તો બીજા નંબરનો મેડિસિન પ્લાન્ટ વાવવાનો છે તે એટલે સરગવો. એનો છોડ તમને નહીં મળી શકે, એના બીજ વાવવાના છે. તમે એનું બીજ વાવશો ને અઠવાડિયાની અંદર તો એટલો મોટો 1-1 ફૂટ જેટલો થઈ જતો છે, એટલો સ્પીડથી વધે છે અને વર્ષા ઋતુમાં ખૂબ સરળતાથી વધી જશે. સરગવાના પાનની અંદર ઈશ્વરે ભરપૂર માત્રામાં કેલ્શિયમ, પોટેશિયમ, આયરન અને વાયુજન્ય બીમારીથી બચવાની તમામ જે મેડિસિન પ્રોપર્ટી છે
એ સરગવાના પાનની અંદર ભગવાને વિપુલ પ્રમાણમાં મૂકી છે. અને તમે ગૂગલમાં સર્ચ કરજો મોરિંગા પાવડર. ભારતમાંથી મોટા પ્રમાણમાં નાના નાના ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, ઘણા બધા ખેડૂતો સરગવાના પાનને સુકવણી કરીને સારી રીતે પેકિંગ કરીને મોટા પ્રમાણમાં હવે વિદેશમાં પણ મોરિંગા પાવડર જતો થયો છે. મોરિંગા પાવડર એટલે શું? સરગવાની શીંગ અથવા તો સરગવાના પાનનો પાવડર કરીને સારી રીતે પેકિંગ કરીને વેચાતું હોય. તો સરગવાના બી કોઈ પણ જગ્યાએ વાવો, સરળતાથી ઉગી જશે. આના પાનનો વિવિધ રીતે તમે ઉપયોગ કરી શકો. ઉદાહરણ તરીકે ઘણા બાળકોની સમસ્યા હોય, ઘણા મમ્મીઓને કમ્પ્લેન કરતી હોય કે અમારું બાળક આ શાક ખાતું જ નથી, અમારું બાળક માત્ર બટેકાનું શાક ખાયા કરે છે, અમારું બાળકને દૂધી, કારેલા, કંટોલ આવા શાક ભાવતા જ નથી. આવા સમય દરમિયાન આપણે ખાસ વિચારવું જોઈએ, જ્યારે તમે કોઈ પણ હોટલમાં જમવા જાઓ છો, પનીર ટીકા મસાલા, પનીર ભુરજી, પનીર હાંડી, પનીરની કેટલી બધી વેરાયટી વાળી વાનગી હોય છે, નામ અલગ અલગ હોય છે, પરંતુ સ્વાદ બધાનો શેમાં આવે છે? માત્ર ને માત્ર તેની જે ગ્રેવી હોય છે, એ ગ્રેવીના કારણે પેલું શાક તમને સ્વાદિષ્ટ લાગે છે. તો માતાઓ, તમે સરગવાના પાનની સુંદર અને સ્વાદિષ્ટ ગ્રેવી બનાવી શકો, જે તમારા બધા જ શાકને સ્વાદિષ્ટ બનાવે. તો શું કરવાનું છે? અડધી મુઠ્ઠી જેટલા સરગવાના પાન લેવાના છે. એ પાનની અંદર થોડી માત્રામાં અડધી ચમચી જેટલો અજમો નાખો, 2 કે 3 નંગ કાળા મરી નાખો. તમારા ઘરમાં જે તમે બાદિયા છે, તમાલપત્ર છે, આવા જે મસાલા નાખતા હોય તે 2-3 ચપટી એ મસાલા નાખો. થોડી માત્રામાં સંચળ અથવા તો સિંધવ મીઠું નાખીને તેનો પેસ્ટ કરી નાખો. તમારી પાસે સરગવાના સૂકા પાન હોય તો તેનો પાવડર કરી નાખો, પરંતુ લીલા પાન હશે ને તો એનું બહુ સુંદર ગ્રેવી બનશે, સ્વાદિષ્ટ ગ્રેવી બનશે, અને સાથે સાથે એની મેડિસિન પ્રોપર્ટીનો લાભ પણ આપણને મળશે. હોટલમાં જ્યારે ગ્રેવી ખાઓ છો તો મહિનાઓ જૂની હોય છે, તો આવી તાજી ગ્રેવી બનાવો. કોઈ પણ શાકની અંદર ભીંડાને છોડીને, કારણ કે ભીંડા આપણે રસાવાળા ન કરતા હોય, કોઈ પણ શાક તમે લો, આવી રીતે ગ્રેવી બનાવો. જે કંઈ શાક તમારે બનાવવું છે એને બાફી નાખો. આ ગ્રેવીને થોડા તેલમાં વઘાર કરીને તમે બધા જ શાક સાથે આનું કોમ્બિનેશન કરીને બાળકને ખવડાવો. એટલું સ્વાદિષ્ટ એ શાક બનશે કે જે શાક બાળક નથી ખાતું, ઉદાહરણ તરીકે દૂધીનું શાક નથી ખાતું તો દૂધીનું કોમ્બિનેશન કરો. તો આવી રીતે સરગવાના પાનની ગ્રેવી તમે બનાવી શકો. વજન વધારે છે, ફિઝિકલ વર્કનો અભાવ છે, અને આવા સમય દરમિયાન વર્ષા ઋતુમાં આપણે કંઈ લોટની વાનગી ખાતા હોઈએ ને તે સારી રીતે પચી શકે નહીં. સરગવાના પાનના નાના નાના ટુકડા કરીને તમે રોટલી ભાખરીની અંદર પણ નાખી શકો, રોટલાની અંદર પણ નાખી શકો. જેવી રીતે આપણે મેથીના થેપલા બનાવીએ છીએ, જેવી રીતે આપણે પાલક પરોઠા બનાવીએ છીએ, તેવી જ રીતે આ સરગવાના પાનનું કોમ્બિનેશન કરીને તમે રોટલી ભાખરી, રોટલાની અંદર, થેપલાની અંદર, મુઠિયા ઢોકળાની અંદર, બધાની જ અંદર સરગવાના પાનનો આ રીતે ઉપયોગ કરી શકો. આટલા બધા ફાયદા હોવાના કારણે જ સરગવાના પાનની અંદર આટલી બધી મેડિસિન પ્રોપર્ટી હોવાના કારણે જ આટલું બધું વર્તમાન સમયમાં એનું મહત્વ છે. વિદેશમાં તો ચલો એ લોકો મોરિંગા પાવડર ખાય, કારણ કે તાજો સરગવો એ લોકો પાસે નથી હોતો. ભારતની અંદર કોઈ એવી જગ્યા નથી જ્યાં સરગવો સરળતાથી ન થઈ શકે. આયુર્વેદનો એક સિદ્ધાંત જેને સંચય અને પ્રકોપનો સિદ્ધાંત કહેવામાં આવે છે. ચોમાસામાં જ્યારે ભેજવાળું વાતાવરણ હોય ને એવા સમય દરમિયાન શરીરની અંદર વાયુ ખૂબ વિકૃત થાય. એટલે જો તો મોટી ઉંમરના લોકોનો જોજો, અથવા તો જે લોકોના શરીરની અંદર વાયુ પ્રધાનતા વધારે હોય, વાયુ પ્રકૃતિના લોકો હોય, આવા લોકો ચોમાસા દરમિયાન ખૂબ હેરાન થતા હોય. સાંધાના દુખાવા થાય કરે, ગોઠણ દુખ્યા કરે, સાંધામાંથી કટકટ અવાજ આવ્યા કરે. આવા લોકો માટે તો સરગવાનું પાન રામબાણ મેડિસિન જેવું કામ કરે છે. કારણ કે જ્યારે વાયુ વિકૃત થાય અને વાયુને દૂર કરવાના તમામ ગુણો સરગવાના પાનની અંદર છે, અને કફનો સંચય થાય, શરીરની અંદર કફ મોટા પ્રમાણમાં ભેગો થાય, અને એ કફ જે છે શરદ ઋતુ જ્યારે આવે, સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનાનો જ્યારે સમય આવે, ત્યારે કફ જેને ખૂબ બીમારી થઈ તો આપણને બધાને પીડા આપે. સરગવાના પાનની અંદર વાયુને નાશ કરવાની અને કફને પણ દૂર કરવાની મેડિસિન પ્રોપર્ટી ભગવાને ભરપૂર પ્રમાણમાં મૂકી છે. અને આપણે ભૂતકાળની અંદર ચોમાસામાં ખાવ ભજીયા આવો જે વિડીયો બનાવ્યો છે તેમાં પણ આપણે વાત કરી હતી કે જેવી રીતે આપણે મેથીના ભજીયા બનાવીએ છીએ ને, તેવી જ રીતે સરગવાના પાનના ભજીયા પણ બનાવીને ખાવા જોઈએ. વર્ષા ઋતુ દરમિયાન મેથી તો 100, 150, 200 રૂપિયા સુધીની કિલોની ભાવની આ થઈ જાય છે. આવા સમય દરમિયાન ફ્રીમાં જ્યારે આપણને સરગવાના પાન મળે છે, ત્યારે આપણે શા માટે એની મેડિસિન પ્રોપર્ટીથી વંચિત રહી જઈએ? તો ચોમાસામાં જ્યારે પણ ભજીયા બનાવીએ, સરગવાના પાનને મેથીના કોમ્બિનેશન સાથે એમાં નાખીએ, અથવા તો સરગવાના પાનના જ ભજીયા બનાવીએ. એટલા સ્વાદિષ્ટ ભજીયા બનશે કે તો લોકોને ખબર પણ નહીં પડે કે આની અંદર મેથી નાખી છે કે સરગવાના પાન નાખ્યા છે. તો સરગવાના પાનના ભજીયા બનાવીને પણ ચોમાસામાં એનો ઉપયોગ કરીએ. તો ચોમાસાના 2 મહિના અષાઢ અને શ્રાવણ જ્યારે પ્રારંભ થાય, વર્ષા ઋતુનું ખૂબ વાતાવરણ ઊભું થાય, ત્યારે સરગવાના પાનનો ભરપૂર ઉપયોગ કરે. પૂરો પ્રયત્ન કરીએ કે ઘરે ઘરે આપણે સરગવાનો છોડ વાવીએ. કુંડામાં વાવી શકશો, ઘરમાં વાવી શકશો, અને સૌથી મહત્વની વાત છે એ ખૂબ સ્પીડથી વધે છે અને એના પાનનો આપણે ઉપયોગ કરવાનો છે. 2 પ્લાન્ટની આપણે વાત કરી.
ત્રીજા પ્લાન્ટની વાત કરવાની છે તે એટલે જાસૂદ. ધરતી ઉપર સૂરજનું પ્રતીક, આપણે ભૂતકાળમાં રીલમાં પણ વાત કરી ગયા છે કે ધરતી ઉપર સૂરજનું પ્રતીક એટલે જાસૂદ. હવે શા માટે ધરતી ઉપર સૂરજનું એને પ્રતીક કીધું? કોઈ પણ મેડિસિન પ્લાન્ટ અથવા તો કોઈ પણ ફૂલ જો છોડ તમે વાવો છો ત્યારે એની એક સિઝન હોય, એ સમય દરમિયાન એ ફૂલ તમને આપે. તેમ સૂરજ 365 દિવસ સુધી આપણને ઉર્જા આપે છે, પ્રકાશ આપે છે. એવી જ રીતે એક એવો મેડિસિન પ્લાન્ટ કે જેની ઉપર 365 દિવસ ફૂલ ખીલે છે તે એટલે જાસૂદ. જાસૂદ ઉપર 365 દિવસ ફૂલ આવશે. તો શું કરવાનું છે? કમસે કમ આંગળી જેટલી જાડી તેની ડાળી હોવી જોઈએ. જ્યારે પણ તમે એનું કટિંગ કરો ને ત્યારે ધ્યાન એ રાખો તેની સ્કીન છે એ ન નીકળવી જોઈએ. તમે આમનામ હાથેથી તોડીને લઈ આવશો તો નહીં ચાલે. સરસ કટર લઈ આવો, એનાથી કાપો. કમસે કમ 1 ફૂટ જેટલું એની ડાળી કાપો. જ્યારે પણ તમે વાવો ત્યારે તમે લાકડીથી કે કોઈ પણ જગ્યાએથી એ હોલ કરી દો. આપણે સીધી નથી ગોચી દેવાની, એની સ્કીન ડેમેજ ના થાય ખાસ ધ્યાન રાખવાનું છે. તો લગભગ અડધા ફૂટ જેટલું એને માટીમાં હોલ કરીને રાખો. એ ડાળીને દબાવી દો અને એની ઉપરનો ભાગ જે છે ત્યાં તમે થોડી માટી મૂકી દેશો જેથી કરીને એનો ભેજ જળવાઈ રહે અને અઠવાડિયા 10 દિવસની અંદર જ એમાં નવી કૂંપણો ખીલશે અને સુંદર મજાનો પ્લાન્ટ તમારા ઘરમાં આવશે. હર રોજ ફૂલ આવશે, એનો ઉપયોગ કરો. તો વર્ષા ઋતુ દરમિયાન જાસૂદનો પ્લાન્ટ જરૂર વાવો. અરડુસીના જેમ આની પણ ખાસિયત શું છે? એની તમે ડાળખી વાવશો ને તો એ પણ ઉગી જશે અને હર રોજ 3 કે 4 ફ્લાવર તો કમસે કમ એમાં ખીલશે. અને એક એવો મેડિસિન પ્લાન્ટ છે કે જેના પાન પણ ખૂબ મહત્વના છે અને જેના ફૂલ પણ ખૂબ મહત્વના છે. તો જે કોઈ લોકોને પોતાના શરીરમાં વિટામિન ડીની ઉણપની પૂર્તિ કરવી હોય, કેલ્શિયમની પૂર્તિ કરવી હોય, શરીરને ઉર્જાવાન બળવાન બનાવવું હોય અને તમારી દિનચર્યાની અંદર સૂરજ જેવી નીતિમત્તા લાવી હોય, ઉર્જા લાવી હોય તો આ મેડિસિન પ્લાન્ટના ફૂલનો ઉપયોગ જરૂર કરો. કેવી રીતે તમારે કરવાનો છે? જાસૂદનું એક ફૂલ તમે લઈ લો. કેટલું સુંદર ભગવાને લાલ કલરનું બનાવ્યું છે. એનું એક ફૂલ તોડીને લો. એની વચ્ચેની જે કંઈ દાંડી છે એ તોડીને કાઢી નાખો. એની પાછળ જે ગ્રીન કલરનો જે એનો ભાગ છે એ કાઢી નાખો. એની 5 કે 6 કે 7 જે પાંખડીઓ છે તે લેવાની છે. 1 ગ્લાસ પાણી લો. આ પાંખડીઓના ટુકડા કરીને તેને નાખી દો. 1 ચપટી એલચી દાણાનો પાવડર નાખો અને આ પાણીને ઉકાળો. પાણીને એટલું ઉકાળો કે પાણી 50% જેટલું બળી જાય. એક વ્યક્તિ પ્રમાણે 1 ફૂલ કાફી છે અને આનો ઉકાળો કરીને ઘરના તમામ સભ્યોએ વર્ષા ઋતુ દરમિયાન તો અચૂક જ પીવી જોઈએ. તમે નિયમિત રૂપે પીવો તો એને કોઈ આડઅસર નથી. જ્યારે તમે એનું નિયમિત રૂપે સેવન કરો છો ત્યારે તમને 21 દિવસની અંદર જ તમારા શરીરની અંદર મોટા પ્રમાણમાં પરિવર્તન અનુભવાશે, દેખાશે. કારણ કે જ્યારે નિયમિત રૂપે તમે પીવો છો ત્યારે તમારા શરીરની અંદર વિટામિન ડીની ઉણપને દૂર કરે છે. આપણને બધાને એમ થાય કે આપણે કેલ્શિયમ રીચ બધું ફૂડ ખાઈએ છીએ, કેલ્શિયમની દવાઓ પણ લઈએ છીએ, પરંતુ કેલ્શિયમનું પાચન તો થતું નથી. કારણ કે શરીરની અંદર કેલ્શિયમનું પાચન થાય, શરીર એને ગ્રહણ કરી શકે એટલા માટે આપણા શરીરની અંદર વિટામિન ડી હોવું ખૂબ જરૂરી છે. એટલા માટે સુરજ દાદા નિયમિત રૂપે આપણે પાસે આવે છે. પરંતુ હવે ફ્લેટમાં રહીએ છીએ, સૂરજનો કૂણો તાપ મળતો નથી. આવા સમય દરમિયાન ઈશ્વરે આપણને એક મેડિસિન પ્લાન્ટ આપ્યો તે એટલે જાસૂદ. તો જાસૂદના ફૂલનો ઉકાળો આવી રીતે આપણે પીવાનું રાખીએ. ઘરના તમામ સભ્યો લોકો પીએ જેથી કરીને તમામ પોષક તત્વોની એ પૂર્તિ કરે. ઘણા લોકો એવા હોય ઓફિસમાં આખો દિવસ કામ કરતા હોય, ખૂબ માનસિક રીતે કામ કરતા હોય, મજબૂરી છે છતાં લેપટોપ ઉપર 8-8, 10-10 કલાક બેસવું પડે છે. ઘણા લોકોની બિચારાની મજબૂરી હોય કે એસીમાં 10-10 કલાક એ લોકોને બેસવાનું હોય, એવું વાતાવરણ નિર્માણ થતું હોય. બેંકમાં જોબ કરતા હોય, કોર્પોરેટ કંપનીમાં જોબ કરતા હોય, જેવા લોકોને લાંબા સમય સુધી એસીમાં કામ કરવું પડતું હોય, આવા લોકોએ તો જાસૂદના ફૂલનો ઉકાળો જરૂર પીવો જોઈએ. કારણ કે એવા લોકોને સૂરજનો પ્રકાશ નિયમિત રૂપે મળતો નથી. એવા લોકોના શરીરની અંદર વિટામિન ડીની ઉણપ થવાની પૂરેપૂરી સંભાવના છે. ઘણા લોકોને થાય અમને તો કોઈ લક્ષણો જણાતા નથી. એ લક્ષણો જરૂરી નથી કે હમણાં જણાય. થોડા રિપોર્ટ તમે કરાવશો, તમારા શરીરમાં વિટામિન ડીની ઉણપ આવશે. નાના નાના લક્ષણો હશે, આપણે ઇગ્નોર કરતા હશું. સવારમાં જ્યારે ઉઠીએ છીએ ઉર્જાવાન બિલકુલ લાગતા નથી. જ્યારે સવારમાં ઉઠીએ આપણું શરીર સ્ફૂર્તિવાન હોવું જોઈએ, ઉર્જાવાન હોવું જોઈએ. આ તમામ જો ગુણો તમારે જોતા હોય તો આ મેડિસિન પ્લાન્ટમાં ભગવાને જે ફૂલ આપ્યું છે તેનો મોટા પ્રમાણમાં ઉપયોગ કરીએ. ઈશ્વર કેટલો દયાળુ છે જુઓ. આ ફૂલનો ઉકાળો જ્યારે તમે પીવો છો ત્યારે એ સ્વાદિષ્ટ પણ ખૂબ લાગે છે. નાના બાળકોને તમારે પીવડાવવું હોય તો તમે થોડી માત્રામાં તેની અંદર સાકર નાખીને તેને પાઈ શકો. જે કોઈ લોકોને પોતાના વાળની સુંદરતા વધારવી હોય, જે કોઈ લોકો નાની ઉંમરે વાળ સફેદ થવાની સમસ્યા ન આવે આવું ઈચ્છતા હોય, ઓલ ઓવર કહીએ તો જે કોઈ લોકોને પોતાના વાળને સુંદર રાખવા હોય ને એવા લોકો માટે જાસૂદના પાન એ શ્રેષ્ઠ મેડિસિન પ્રોપર્ટી ધરાવતું, ગુણધર્મ ધરાવતું એક પ્લાન્ટ છે. તો આવા લોકો શું કરે, જાસૂદના પાન જે છે 4 કે 5 પાન તોડી લો,
મિક્સરમાં ક્રશ કરીને એનો પેસ્ટ બનાવી નાખો. એ પેસ્ટ તમે અઠવાડિયામાં એકાદ વખત વાળમાં લગાડશો તો તમારા વાળની સુંદરતા વધશે. નાની ઉંમરે વાળ સફેદ થવાના જે કંઈ લક્ષણો વર્તમાન સમયમાં ખૂબ લોકોમાં જોવા મળે છે, એવી સમસ્યાથી બચવું હોય તો જાસૂદના પાનનો આવી રીતે ઉપયોગ કરવાનું રાખો. જાસૂદના પાનની અંદર અને જાસૂદના ફૂલની અંદર ભરપૂર પ્રમાણમાં આયરનની ઉણપને દૂર કરવાની મેડિસિન પ્રોપર્ટી છે. તો જ્યારે તમે જાસૂદના ફૂલની ચા કે ઉકાળો બનાવીને પીવો છો અને સાથે સાથે અઠવાડિયામાં 1 કે 2 વખત જાસૂદના પાનનો પેસ્ટ બનાવીને તમે જ્યારે વાળમાં લગાવો છો ત્યારે આપણા શરીરની અંદર આયરનની ઉણપને દૂર કરે છે અને એના કારણે વાળ પણ ખૂબ સુંદર થાય છે. તો તમે મોંઘી સિરપો લો છો, મોંઘા તમે શેમ્પૂ વાપરો છો, એ બધું વાપરો, પરંતુ સાથે સાથે જાસૂદના પાનનો, જાસૂદના ફૂલનો ઉપયોગ કરો, જેથી કરીને તમામ જે સમસ્યાઓ છે તેનાથી આપણે બચી શકીએ. તો 3જા નંબરનો મેડિસિન પ્લાન્ટ જે આપણે આ વર્ષા ઋતુ દરમિયાન અચૂક વાવવો જોઈએ તે એટલે જાસૂદ. સૌથી ખાસ ધ્યાન રાખવાનું છે, જ્યાં આપણે મોટા પ્રમાણમાં ભૂલ કરીએ છીએ, જાસૂદની બહુ બધી વેરાયટીઓ જોવા મળતી હોય છે, પરંતુ સૌથી સારી જાસૂદની જે વેરાયટી છે, જે દેશી જાસૂદ છે, તે લાલ રંગનું હોય છે. હવે સફેદ જાસૂદ પણ આવતા હોય છે, ગુલાબી જાસૂદ પણ આવતા હોય છે, ગુચ્છાવાળા જાસૂદ પણ આવતા હોય છે, મોટા જાસૂદના ફૂલ પણ આવતા હોય છે, પરંતુ આવા જાસૂદ એટલા બધા સારા નથી જેટલા દેશી જે લાલ જાસૂદ આવે છે એ સારા છે અને સરળતાથી ઉગી જાય છે. તો પૂરો પ્રયત્ન કરીએ કે આ વર્ષા ઋતુ દરમિયાન મેડિસિન પ્રોપર્ટી ધરાવતો 3જા નંબરનો પ્લાન્ટ આપણે જાસૂદ જરૂર વાવીએ. 4થા નંબરનો અને છેલ્લો મેડિસિન પ્લાન્ટ એ એટલે ગ્રીન ટી. વર્તમાન સમયમાં ખૂબ લોકો પીવે છે ને કે ગ્રીન ટી પીવી પણ જોઈએ. ખૂબ સારી મેડિસિન પ્રોપર્ટી ધરાવતું એક મેડિસિન પ્લાન્ટ છે. જેવી રીતે આપણે ચા પીએ છીએ, ઘણા લોકોને ચા છોડવી હોય છે, પરંતુ ચાનો વિકલ્પ નથી મળતો હોય તો એના કારણે લોકો ગ્રીન ટી પીતા હોય છે. તો ગ્રીન ટી પણ તમે સરળતાથી ઘરે વાવી શકો. એક પ્રકારનું એક ઘાસ જ થતું હોય છે. કુંડામાં પણ વાવી શકો, વધારે જગ્યાએ ઘેરતું નથી, છોડ પણ વાવી શકો. એ જ્યારે ચોમાસામાં તમે વાવો છો ત્યારે એક વખત એ તમારા કુંડામાં ઉગી ગયું પછી એ જીવનભર તમારો સાથ નહીં છોડે. બસ સમય તમારે એને કટિંગ કરતા રહેવું પડતું હોય છે. તો જેવી રીતે તમે ચા બનાવો છો તેવી જ રીતે ગ્રીન ટી પણ બનાવો. ચાની અંદર મોટા પ્રમાણમાં પિત્તજન્ય વ્યાધિ વધારવાના ગુણો છે. આપણને બધાને ખબર છે કે ચા આપણા સ્વાસ્થ્ય માટે સારી નથી. આપણે જે કંઈ ભૌગોલિક પરિસ્થિતિમાં રહીએ છીએ એ પરિસ્થિતિમાં પિત્તજન્ય વ્યાધિ વધારે હોય છે, વાતજન્ય વ્યાધિ વધારે હોય છે, અને આવા સમય દરમિયાન આપણે 365 દિવસ ચા પીયા કરીશું તો ચાના જે દુષ્પરિણામ છે અને ચા છૂટતી પણ નથી, આવા લોકો માટે ગ્રીન ટી એ ઉત્તમ વિકલ્પ છે. તો ગ્રીન ટીના પ્લાન્ટ કોઈ પણ નર્સરીમાંથી સરળતાથી મળતા હોય છે. કુંડામાં પણ વાવી દો, ક્યારામાં પણ વાવી દો, તો સરળતાથી એ પ્લાન્ટ ઉગી જશે અને ચાના વિકલ્પ રૂપે તેનો સુંદર ચા બને છે. બધા જ લોકો હવે વાવતા પણ થયા છે. ઘણી બધી દુકાનોની અંદર ગ્રીન ટી સૂકવીને વેચાવાની પણ શરૂઆત થઈ છે. પરંતુ આ બધી મેડિસિન પ્રોપર્ટીવાળા પ્લાન્ટ જ્યારે તમે ઘરે વાવો છો અને તાજી મેડિસિન પ્રોપર્ટી જ્યારે ઉપયોગ કરો છો ત્યારે એ સૌથી વધારે એના જે નેચરલી એનો જે રસ છે તે તમને મળે છે. અને ગ્રીન ટીનો સૌથી મહત્વનો લાભ જે આપણને લગભગ ગૃહિણીઓને ખ્યાલ નહીં હોય, જ્યારે તમે ભાત બનાવો છો, ચોખા બનાવો છો, ત્યારે આ ગ્રીન ટીના થોડા પાન જ્યારે ભાતની અંદર નાખો છો ત્યારે એ ભાતની એટલી સરસ સુગંધ આવશે કે ભાત ખાવા તમને ગમશે. આપણે બાળપણમાં નાના હતા, ગામડે રહેતા હતા, આપણે પણ હજી યાદ છે કે આપણા આંગણામાં આ ઝાડ હતું, આ છોડ દાદીએ વાવેલું હતું. એ સ્મૃતિ આજે પણ આપણા મસ્તિષ્કમાં બેઠેલી છે. તો આવા મેડિસિન પ્રોપર્ટીવાળા પ્લાન્ટ આપણે ઘરે વાવીશું, બાળકો હરરોજ જોશે, તેની સ્મૃતિમાં પણ એ બેસશે અને જેથી કરીને એ સ્મૃતિ એને લાંબા સમય સુધી નિરોગી અને સ્વસ્થ રહેવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. તો અષાઢ અને શ્રાવણની શરૂઆત હવે થઈ ગઈ છે, ત્યારે આ 4 મેડિસિન પ્રોપર્ટીવાળા પ્લાન્ટ આપણે જરૂર વાવીએ, તેનો લાભ લઈએ અને આ માહિતી પ્રત્યેક વ્યક્તિ સુધી શેર કરીએ, તેથી ઘરે આયુર્વેદના આ મેડિસિન પ્રોપર્ટીવાળા પ્લાન્ટ પહોંચે અને પ્રત્યેક વ્યક્તિ નિરોગી રહે, સ્વસ્થ રહે. સૌને જય હિન્દ, વંદે માતરમ.